વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10 ની અંદર ચેપ્ટર નંબર 12 વિદ્યુત વિશે અભ્યાસ કરી રહ્યા હતા. એની અંદર છેલ્લે આપણે શ્રેણી જોડાણ અને સમાંતર જોડાણ વિશે સમજ્યા હતા. હવે આપણે એનો ઉપયોગ દ્વારા આપણે થોડા પ્રશ્નોને સોલ્વ કરવાના છે. તો પહેલા પ્રશ્ન પર જઈએ. તમને શું કીધું છે? એવો પરિપથ દોરો કે જેમાં 2 વોલ્ટના કેટલા 2 વોલ્ટના 3 વિદ્યુત કોષો 2 વોલ્ટના કેટલા લેવાના છે? 3 વિદ્યુત કોષો, એક 5 ઓહમનો અવરોધ, એક 8 ઓહમનો અવરોધ અને એક 12 ઓહમનો અવરોધ તથા એક પ્લગ બધા શ્રેણીમાં બંધાયેલા છે. કેવા છે? શ્રેણીમાં જોડાયેલા છે. તો આપણે પરિપથ શું દોરવાનો છે? પરિપથ આપણે દોરવાનો છે. તો પરિપથ દોરીએ, સમજીશું. એક જો શ્રેણીમાં જોડાણ છે. આ પહેલો કોષ, આ બીજો કોષ, આ ત્રીજો કોષ થઈ ગયો. આ કોષનું એકબીજા સાથે જોડાણ કરી દઈએ આપણે. પહેલો કોષ બની ગયો. આ દરેક કોષનું મૂલ્ય કેટલું છે? 2 વોલ્ટ. કેટલું છે? 2 વોલ્ટ, 2 વોલ્ટ અને 2 વોલ્ટ પ્લસ માઈનસ પ્લસ માઈનસ પ્લસ માઈનસ. પછી આ કોષ સાથે શું છે? તમને 5 ઓહમનો અવરોધ, કારણ કે શ્રેણીમાં આપણે લઈએ. આ કેટલા ઓહમનો બનશે? 5 ઓહમનો. પછી કેટલા ઓહમનો છે? 8 ઓહમનો. અને એના પછી કેટલા ઓહમ છે? 12 ઓહમના અવરોધને તથા એક પ્લગને એક શું કરીએ છીએ આપણે? અહીંયાથી એક પ્લગ લઈ લઈએ. શ્રેણીમાં જોડેલું છે. શું કરેલું છે? શ્રેણીમાં જોડાણ કરેલું છે. તો આટલો પ્રશ્ન સુધી જાય. આ પ્રશ્ન પૂરો. હવે પ્રશ્નમાં થોડો આગળ વધીએ. તમને એવું પૂછે છે, પહેલું પ્રશ્ન નંબર 1 પૂછે છે કે આપેલ જોડાણનો સમતુલ્ય અવરોધ શું મેળવો? સમતુલ્ય અવરોધ. પહેલો પ્રશ્ન પૂછવામાં આવે છે. આ આકૃતિ પરથી પ્રશ્ન પૂછે છે કે તમે શું કરો? સમતુલ્ય અવરોધ મેળવો. તો સમતુલ્ય અવરોધ કેવી રીતે મેળવીશું આપણે? તો સિમ્પલ વસ્તુ છે. જોડાણ કેવું છે? શ્રેણી જોડાણ છે. આપણે ધારો કે આને લઈ લઈએ R1. કેટલું લઈ લઈએ? R1. આને શું લઈ લઈએ? R2. આને શું લઈ લઈએ? R3. ઓકે. તો આપણે જોઈએ શ્રેણી જોડાણનો સમતુલ્ય અવરોધ શું લઈએ? સમતુલ્ય અવરોધ. એને આપણે કહીશું ઇંગ્લિશમાં R ઇક્વિવેલેન્ટ. શું કહીશું? R ઇક્વિવેલેન્ટ. હવે R ઇક્વિવેલેન્ટ એટલે શું? શ્રેણીમાં હોય તો R1 R2 શું થશે? R3. R1 R2 R3. R1 ની કિંમત કેટલી છે? 5. કેટલી છે? 5. R2 ની કિંમત કેટલી છે? 8. અને R3 ની કિંમત કેટલી છે? 12. કેટલી મળી તમને? 5 8 અને કેટલી મળી? 12. હવે સરળ કરો. 5 અને 8 13 13 ને 12 25. તો શું થશે? સમતુલ્ય અવરોધ 25 ઓહમ. કેટલો મળશે? 25 ઓહમ અવરોધ મળશે. પ્રશ્ન નંબર 2 એવો પૂછી દીધો તમને. પ્રશ્ન નંબર 2 એવો પૂછે છે કે આ પરિપથમાંથી વહેતો પ્રવાહ શું લેવો છે? પરિપથમાંથી વહેતો પ્રવાહ મેળવો. ધારો કે આ પરિપથમાંથી વહેતો પ્રવાહ I છે. કેટલો છે? I છે. હવે તમે જુઓ 2 વોલ્ટની બેટરી 2 વોલ્ટની બેટરી 2 વોલ્ટ. તો આખે આખું વિદ્યુત કોષ કેટલા વોલ્ટનો બને? 6 વોલ્ટ. 2 + 2 કેટલા થશે? બને 6 વોલ્ટ. તો આખે આખું વિદ્યુત કોષ કેટલો મળશે? 6 વોલ્ટનો. હવે આપણે ઉપયોગ કરીએ છીએ ઓહમનો નિયમ. કોનો ઉપયોગ કરીએ છીએ? ઓહમના નિયમ પરથી. તો ઓહમનો નિયમ શું હતો આપણા માટે? આપણે સૂત્ર ભણી ચૂક્યા હતા. R = V/I. ભણ્યા R = V/I. તો એ કરતા કરીએ આપણે I ને કરતા કરો તો V એમની પાસે R ક્યાં આવશે? નીચે. તો શું આવશે? V/R. હવે R આપણા માટે શું છે? દરેક અવરોધ એક અવરોધ છે ને, તો શું લેવું પડશે? R ઇક્વિવેલેન્ટ. શું લેવું પડશે? R ઇક્વિવેલેન્ટ લેવું પડશે. હવે V ની કિંમત કેટલી છે આપણા માટે? 6. કેટલી છે? 6. અવરોધ કેટલો મળે તમને? 25. કેટલો મળે છે? 25. તો કેટલા જોશે આપણે? 6/25. શું કરવું પડશે? 6/25 કરવું પડશે. તો જવાબ કેટલો આવશે આપણા માટે? 0.24. કેટલો આવશે? 0.24 એમ્પિયર. એમ કે વિદ્યુત પ્રવાહનો એકમ શું છે? એમ્પિયર છે. એટલા માટે તમને શું મળી જશે? અહીંયા મને મૂલ્ય મળી જશે. તો પહેલા શું જોયું આપણે? R ઇક્વિવેલેન્ટ મેળવ્યું, પછી પ્રવાહ મેળવ્યું. હજુ ત્રીજો પ્રશ્ન પૂછે તમને. ત્રીજો પ્રશ્ન એટલે કેવો? પ્રશ્ન નંબર 3 માં શું પૂછી શકે? પ્રશ્ન નંબર 3 માં તમને એવું પૂછે છે કે
12 ઓહ્મના અવરોધમાંથી 12 ઓહ્મના અવરોધના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાન મેળવવો છે. શું કરવો છે? વિદ્યુત સ્થિતિમાન. એટલે કે અહીંયા તો એક ધારો કે આપણે વોલ્ટમીટર જોડીશું. શું જોડી દઈએ છે? અહીંયા હું એક વોલ્ટમીટર જોડી દઉં છું, પ્લસ અને માઈનસ. આ વોલ્ટમીટરની અંદર આ 12 ઓહ્મના અવરોધમાં કેટલું ઓહ્મ તો બતાવશે એ મારે મેળવવું છે. 12 ઓહ્મ માટે પૂછી શકે, 8 ઓહ્મ માટે, 5 ઓહ્મ માટે અલગ અલગ પૂછી શકે. આપણે 12 ઓહ્મ માટે શોધીએ તો આપણે જોઈશું એ R3 બરાબર 12 ઓહ્મના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. શું લેવો છે? તફાવત. આપણે શું લઈશું? V3. શું લઈશું? V3. હવે આપણે ખબર છે આપણે V બરાબર IR આવું ભણી ચૂકેલા છો. V બરાબર IR તો આપણે શું લઈશું? એક V3 પ્રવાહ તો દરેક માટે કેવો છે? સેમ. પરંતુ વિદ્યુત સ્થિતિમાન શું બદલાય છે? સોરી, અવરોધ બદલાય છે. તો V3 બરાબર શું આવશે? IR3. ચલો I ની કિંમત કેટલી આવી આપણા માટે? 0.24. કેટલી આવે છે? 0.24. R3 ની કિંમત કેટલી છે? 12. તો 0.24 ને શું કરવાનું છે? આપણે 12 કરવાનું છે. ચલો ફટાફટ ઉપયોગ કરીશું. જવાબ આવશે તમારો 2.88 વોલ્ટેજ. કેટલો આવશે? 2.88 વોલ્ટેજ. બરાબર. તો તમને શું મળી ગયું? V3 મળી ગયું. ચલો હવે તમને પ્રશ્ન હું તમને ટ્વિસ્ટ કરીને આપણે બધા પૂછી નાખે. એવું પૂછે કે R2 માટે ભણો તો અથવા 8 ઓહ્મ માટે, તો ખાલી જોવા માટે જોઈએ. R2 બરાબર તમને 8 ઓહ્મ માટે આપણે મેળવવો છે. તો શું લઈશું? એ કરે V2 બરાબર IR2. તો 0.24 ગુણ્યા કેટલા કરશો? 8. 0.24 ને શું કરશો? 8 કરશો. આપણે એનો ઉપયોગ કરી લઈએ. કેટલો આવશે? 1.92. કેટલો આવશે? 1.92 વોલ્ટ આવશે. બરાબર. તો આવો પણ પ્રશ્ન પૂછી શકે. એવું કોના માટે મેળવી શકાય? R1 માટે મેળવી શકાય. તો તમે કોઈ પણ રીતે આ એક્ઝામ્પલ ગણી શકો છો. એક્ઝામ્પલ એક છે, પરીક્ષાની અંદર કોઈ પણ એક જ વસ્તુ શોધવાનું પૂછે પણ આપણે શું કરી શકો છો? ગમે તે રીતે પ્રશ્ન પૂછાય ગણી શકાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો આપણે લખી દઈશું, પછી આપણે આગળ વધીએ. ચલો વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ. હવે આપણે જોઈશું સમાંતર જોડાણ. શું કહે છે તમને? એમ બે પ્રશ્નો આપેલા છે. 1 ઓહ્મ તથા 10⁶ ઓહ્મના અવરોધનો સમતુલ્ય અવરોધ મેળવો. શું મેળવો? સમતુલ્ય અવરોધ. કયા જોડાણમાં? સમાંતર જોડાણમાં. તો આપણે લઈ લઈએ R1 બરાબર લઈ લઈએ 1 ઓહ્મ અને R2 બરાબર લઈ લઈએ 10⁶ ઓહ્મ. તો શું લખી શકાય? આપણે 10⁶ એટલે બરાબર 1 ની પાછળ 6 મીટર થશે. એકમ શું આવશે? ઓહ્મ. આનો શું કરવું છે? સમાંતર લેવાનું છે. તો R1 અને R2 ના સમાંતર જોડાણનો સમતુલ્ય અવરોધ Rp શું હોય? Rp હોય. તો Rp એટલે P એટલે કેટલા? બરાબર. તો હવે જોઈ ચૂક્યા હતા. Rp લઈએ તો શું થશે? એકને 1/Rp બરાબર 1/R1 પ્લસ 1/R2. અહીંયા આપણે શું કરશું? R2 ઉપર જઈએ, R1 ને લઈ જઈએ તો થશે R2 પ્લસ R1 ભાગ્યા શું આવશે? R1 R2. નીચે શું આવશે? 1/Rp. આને ઉપર લઈ ગયા અને ઉપર નીચે બને શું થશે? ગુણાકાર. આને શું કરીએ? ઉલટાઈ દઈએ. Rp બરાબર R1 પ્લસ સોરી R1 * R2 શું થશે? R2 પ્લસ R1. ચલો આપણે હવે એની કિંમત મૂકીએ. R1 ની કિંમત કેટલી છે? 1. કેટલી છે? 1 છે ગુણ્યા R2 ની કિંમત તો 10 લાખ બરાબર. ભાગ્યા શું થશે? એકને 10 લાખ વત્તા 1 શું થશે? 10 લાખ વત્તા 1. તો નીચે ઉપર શું મળશે તમને? એકને 10 લાખ ભાગ્યા શું થશે? 10 લાખ 1 બરાબર. આવો જવાબ આવશે. તો જોવા જઈએ તો બંનેની કિંમત જોવા જઈએ એટલે સમાન જેવી છે. કેવી છે? સમાન જેવી છે. એટલે ભાગાકાર કરો તમને શું મળશે? એકને અંદાજિત 1. કેટલું મળશે તમને? 1.
1 ઓહમ તમારો જવાબ આવશે. Rp ની કિંમત કેટલી આવશે? 1 ઓહમ જેટલો જવાબ આવે છે. તો એકદમ સિમ્પલ પ્રશ્ન છે, બરાબર. ખાલી થોડી વસ્તુને ધ્યાનમાં રાખવાની છે, બરાબર. તો આપણે જોઈ લીધું છે તો થશે 1 ઓહમ, અંદાજિત 1 ઓહમ જેટલો મળી જાય છે, બરાબર. આમ તો જોવા જઈએ 0.9998 એવો સમથિંગ જવાબ આવી શકે. હવે બીજો પ્રશ્ન જોવા જઈએ તો આપણી પાસે અહીંયા તમને આપ્યું છે R1 કેટલો આપ્યો છે તમને? 1 ઓહમ. R2 તમને કેટલો આપ્યો છે? 10 ઓહમ, એટલે કે 1000 ઓહમ. અને R3 આપ્યો છે તમને 10 ઓહમ, એટલે કે 10 લાખ ઓહમ, બરાબર. આટલું તમને આપેલું છે. આનો શું કરવાનો છે? આપણે સમતુલ્ય શોધવો છે. તો જવાબ શું આવશે? થોડી વસ્તુને સમજીશું. ચલો અહીં થશે 1/Rp બરાબર 1/R1 1/R2 1/R3. હવે તો સાહેબ સાદું રૂપ આપી દઈએ તો આનો અહીં ગુણાકાર, આનો અહીં ગુણાકાર. ના, થોડું ચેન્જીસ કરી કિંમત મૂકી છે. 1 ભાગ્યા R1 ની કિંમત કેટલી છે? 1. R2 ની કિંમત 1 ભાગ્યા 1000 અને R3 ની કિંમત 10 લાખ. ઓકે, આપણે કિંમત મૂકી દીધી. હવે આપણે શું કરીએ? જો અહીંયા કેટલા ખૂટે છે? 10 લાખ. કેટલા ખૂટશે? 10 લાખ. તો કેટલા આપણે ગુણી દઈએ? 10 લાખ આપણે ગુણી દઈએ કરે વત્તા, બરાબર. અહીંયા કેટલા છે? 3 શૂન્ય છે, અહીંયા 6 શૂન્ય છે, તો કેટલા શૂન્ય ખૂટશે? તો 3 શૂન્ય ખૂટે. અહીંયા તો એટલું છે તો ભાગ્યા 1 અને ભાગ્યા શું થશે? આ ત્રણનો ગુણાકાર એટલે સમથિંગ શું આવશે? લસા આવશે 10 લાખ. ઓકે, લસા કેટલો આવશે? 10 લાખ. આ તમને શું મળશે? 1/Rp મળશે. શું મળશે? 1/Rp. આપણે શું કરવાનું છે? ઉલટું કરવાનું છે. હજુ થોડું આપણે જોઈએ. ચલો 1/Rp સરવાળો કરો. સરવાળો શું મળશે તમને? 10 લાખ. અહીંયા શું આવશે? 1000. શું આવશે? વત્તા 1000 વત્તા 1, બરાબર. 10 લાખ વત્તા 1000 વત્તા 1 ભાગ્યા શું આવશે? 10 લાખ આવશે. હવે આને ઉલટાઈ રીતે શું મળશે તમને? તો Rp બરાબર 10 લાખ ભાગ્યા શું થશે? આપણા માટે તો 10 લાખ 1001, બરાબર. અને જવાબ શું આવશે? અંદાજિત લઈએ તો 1. કેટલું આવશે? 1 ઓહમ, બરાબર. સામાન્ય રીતે 1000 વડે ભાગો તો માઈનસ ફરક પડે. 0.99 સમથિંગ 0.98 સમથિંગ આવે તો શું લઈ શકો છો? 1 લઈને ચાલી શકો છો. ઓકે, તો આપણે શું કરવા માટે થોડા અગત્યના જેવા થઈ જાય. આમ તો આ પ્રશ્નો ઓછા પૂછાય છે, પરંતુ આપણે જોવા જઈએ તો આપણે તૈયારીના બેઝ ઉપર જે સ્ટાર્ટિંગની અંદર તો આપણે થોડી ઘણી નોલેજ હોવું જોઈએ. ઓકે, ચલો આપણે લખી દઈશું, પછી આપણે આગળ જોઈએ. ચલો વિદ્યાર્થીઓ મિત્રો, આપણે આગળ વધીએ. એક મસ્ત એવો પ્રશ્ન છે, જોઈશું શું કહે છે તમને. 100 ઓહમનો વિદ્યુત બલ્બ કેટલા ઓહમનો છે? 100 ઓહમનો વિદ્યુત બલ્બ 50 ઓહમના અવરોધ વાળું ટોસ્ટર. શું છે? ટોસ્ટર. ટોસ્ટર નથી જોયું તમે કે જે ટોસ્ટ બનાવવા માટે ઉપયોગ થાય છે, ઘરના ગરમ કરવા માટે થાય છે, બરાબર. અને 50 ઓહમના અવરોધ વાળું વોટર ફિલ્ટર 220 વોલ્ટના પ્રાપ્તિ સ્થાન સાથે સમાંતર કેવું જોડેલું છે? સમાંતર જોડેલું છે. ચલો પ્રશ્ન આવે છે. તો તે જ પ્રાપ્તિ સ્થાન સાથે વિદ્યુત ઇસ્ત્રીને જોડતા તે ત્રણેય સાધનો દ્વારા ખેંચાતા કુલ પ્રવાહ જેટલો શું કરે છે? પ્રવાહ ખેંચે છે. એટલે કે આ ત્રણેય સાધનોને એક સાઈડ લગાવવામાં આવે અને એક બાજુ પર ઇસ્ત્રી લગાવવામાં આવે તો બંનેનો પ્રવાહ કેવો રહેશે? સમાન. એટલે કે એક બાજુ તમે જોઈ શકશો એક અને આપણે વિદ્યુત બલ્બ લઈએ, ટોસ્ટર લઈએ અને ફિલ્ટર લઈએ. શું એ? વોટર ફિલ્ટર. આ ત્રણેયનું પ્રવાહ જેટલો થશે એટલા પ્રવાહ મૂલ્ય કોણ લે છે? એટલું ઇસ્ત્રી. કોણ લે છે? ઇસ્ત્રી લે છે, બરાબર. તો શું કહે છે તમને? ખેંચાતો કુલ પ્રવાહ જેટલો હોય તો ઇસ્ત્રીનો અવરોધ કેટલો? હવે ઇસ્ત્રીનો અવરોધ આપણે શોધવાનો છે અને ઇસ્ત્રી તેમાંથી કેટલો વિદ્યુત પ્રવાહ પસાર થતો હશે એ પણ આપણે શોધવાનું છે. તો બે પ્રશ્નો પ્રમાણે છે, જોઈએ શું કહે છે આપણને. તો દેખો, જોવા જઈએ તો ઇસ્ત્રી માટે જે સમાનતા જે છે એ કોના માટે લાગુ પડશે? આ જે ઇસ્ત્રીની આખી ઘટના શોધી તો કોને શોધવું પડે? આ ત્રણેય માટે શોધવું પડે. તો આપણે પહેલા જોઈ લઈશું એ બને. પહેલા આપણે જોઈએ R1 બરાબર આપણે લઈએ છીએ 100 ઓહમ, R2 બરાબર 50 ઓહમ અને R3 બરાબર કેટલા લઈશું આપણે? 500 ઓહમ. કેટલા લઈશું? 500 ઓહમ લઈએ છીએ. હવે આપણે થોડું જોઈ લઈશું એ બને કે આ કેવું છે? સમાંતર. તો સમાંતર
જોડાણનો સમતુલ્ય અવરોધ તો શું લઈશું એখানে 1/rp બરાબર 1/r1 1/r2 1/ શું થશે r3 1/r1 કેટલા છે 100 1/r2 એટલે 50 અને 1/r3 એટલે શું થશે 500 તમે જોઈ શકશો અહીંયા કેટલા છે 500 લસા આવશે 500 કેટલો આવશે 500 તો આને કેટલા વડે ગુણવા પડશે 5 વડે આને 10 વડે આનું શું થશે એક જ તમે જુઓ 5 + 10 + 1 શું થશે 16/500 કેટલા આવશે 16/500 આ કિંમત શું આવી 1/rp કોની કિંમત આવે છે 1/rp ની કિંમત આવી તો 1/rp બરાબર કેટલા મળ્યા 16/500 ઉલટાઈ દઈએ તો rp બરાબર કેટલા મળશે 500/100 એટલે જવાબ આવે 31.25 ઓહમ કેટલું આવશે 31.25 ઓહમ તો આ ત્રણેયનો જોડાણનો સમતુલ્ય અવરોધ કેટલો આવશે 31.25 હવે આપણે લઈએ છીએ ત્રણેય દ્વારા ખેંચાતો કુલ પ્રવાહ શું લેવો છે ત્રણેય દ્વારા ખેંચાતો કુલ પ્રવાહ તો I બરાબર શું થાય V/R તમે ઓહમનો નિયમ ઉપયોગ કરી શકો છો I બરાબર V/R તો V ની કિંમત તમને આપી છે કેટલું આપ્યું છે એમને 220 વોલ્ટ કેટલું આપ્યું છે 220 વોલ્ટ તો આપણે લઈ લઈએ 220 R ની કિંમત કેટલું આપ્યું તમને 31.25 220 ભાગ્યા કેટલા કરવાના છે 31.25 તો જવાબ તમારો અંદાજિત આવશે એમને 7.04 એમ્પિયર શું આવશે 7.04 એમ્પિયર હવે એને જોવા જઈએ તો સમજો આનો પ્રવાહ કેટલો છે 7.04 કેટલો છે 7.04 હોય તો એટલે કે આ ત્રણેય દ્વારા ખેંચાતો પ્રવાહ કોના જેટલો થાય છે ઇસ્ત્રી દ્વારા કોના દ્વારા ઇસ્ત્રી દ્વારા થાય છે તો આપણે લખી શકીએ ત્રણેય દ્વારા ખેંચાતો પ્રવાહ એ ઇસ્ત્રીમાંથી પસાર થતા પ્રવાહ જેટલો થાય છે આથી ઇસ્ત્રીનો અવરોધ કોના જેટલો થશે તો ત્રણેયના સમતુલ્ય અવરોધ જેટલો કેટલો ત્રણેયના સમતુલ્ય અવરોધ જેટલો થાય બરાબર એટલે ત્રણેય દ્વારા જે ખેંચાતો પ્રવાહ હોય બરાબર એકવાળા પ્રવાહ જેટલો થશે ઇસ્ત્રીમાંથી વહેતા પ્રવાહ જેટલો તો એ ક્યારે શક્ય બની શકે કે ઇસ્ત્રીનો અવરોધ કેટલો હોય 31.25 હોય ત્યાંથી આપણે લખી શકીએ કે ઇસ્ત્રીનો અવરોધ કેટલો હશે 31.25 ઓહમ હવે શું લખી શકીએ ઇસ્ત્રીમાંથી પસાર થતો પ્રવાહ બરાબર શું લખી શકીએ 7.04 એમ્પિયર શું લખી શકીએ 7.04 એમ્પિયર લખી શકીએ એવું ક્યારે શક્ય બની શકે કે જ્યારે એનો અવરોધ આટલો હોય ત્યારે બાકી શક્ય બની શકે નહીં બરાબર કારણ કે અવરોધ બદલાય એટલે શું થઈ જાય પ્રવાહ બદલાઈ જવાનો છે તો એ વસ્તુ આપણે ધ્યાનથી સમજવાની છે કેવી રીતે મિત્રો ચલો ફટાફટ લખી દઈશું પછી આપણે આગળ જોઈએ ચલો વિદ્યાર્થી મિત્રો આજે આટલું રાખીએ છીએ બરાબર મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર થોડા નવા એક્ઝામ્પલ સાથે અને નવી થિયરી સાથે ત્યાં સુધી વાંચતા રહો લખતા રહો અને તૈયાર કરતા રહો અને કઈ બી પેલા ડાઉટ હોય તેની પહેલા આગળના લેક્ચર એકવાર જોઈ લેવાના કે શું ચેપ્ટરમાં વાંચી ગયા પડી ગયું તો શું લેવાના આગળના એક લેક્ચર જોઈ લેવાના પછી તમે આગળ જોશો તમને વધુ મજા આવશે ઓકે અથવા ચોપડામાં લખી દેવાનું શું કરી દેવાનું રિવિઝન કરી લેવાનું એટલે તમે વધુ સારી તૈયારી કરી શકશો બાકી કઈ ડાઉટ હોય તો તમે મને પ્રશ્ન પૂછી શકો છો ઓકે થેન્ક યુ